નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલના ઓનલાઈન ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો, આપણે ગયા લેક્ચરમાં જે માહિતી વિશે આપણે અભ્યાસ કર્યો હતો, સંખ્યાત્મક માહિતી એટલે શું, ગુણાત્મક માહિતી શું, એનો આપણે અભ્યાસ કર્યો હતો। સાથે સાથે આપણે પ્રાથમિક માહિતી એટલે શું અને ગૌણ માહિતી એટલે શું એનો પણ અભ્યાસ કર્યો હતો। પ્રાથમિક માહિતી એટલે સૌપ્રથમ વખત એકઠી કરાયેલ મૌલિક માહિતી, જેનો આપણે ઉદાહરણ દ્વારા પણ શીખ્યા હતા કે એનએસઓ દ્વારા ભારતના અભ્યાસ માટે એકત્રિત કરાયેલ માહિતી અને આ માહિતીનું ઉદાહરણ છે, પ્રાથમિક માહિતીનું ઉદાહરણ છે। ગૌણ માહિતીનો પણ આપણે અભ્યાસ કર્યો હતો અને સાથે સાથે એનું ઉદાહરણ પણ આપણે એનો અભ્યાસ કર્યો હતો। આજે આપણે જોવાના છીએ, આજનો આપણો પ્રશ્ન છે પ્રાથમિક અને ગૌણ માહિતી વચ્ચેનો તફાવત। હવે જે પ્રાથમિક માહિતી છે અને ગૌણ માહિતી છે એ બંને વચ્ચે શું તફાવત છે? પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, 3 માર્ક્સનો પ્રશ્ન, મતલબ 2 માર્ક્સનો પ્રશ્ન પૂછાઈ શકે છે। જો 2 માર્ક્સનો પ્રશ્ન પૂછાય તો તમારે 4 મુદ્દા કમસે કમ લખવા જરૂરી છે। કેટલા મુદ્દા? 4 મુદ્દા લખવા જરૂરી છે, મતલબ 4 તમે લાઈન લખી શકો છો। તો મિત્રો, પ્રાથમિક માહિતી અને ગુણાત્મક માહિતી વચ્ચેનો તફાવત આપણે જોઈએ તો મિત્રો ધ્યાન રાખજો, જે આપેલું છે પ્રાથમિક માહિતીનું કોલમ છે અને આ જે આપેલું છે ગૌણ માહિતીનું કોલમ છે, અને આ જે આપેલું છે તમે સારી રીતે સમજી શકો એટલા માટે શું આપેલા છે? તફાવતના મુદ્દા, અને તફાવતના મુદ્દા ઉપરથી તમે સારી રીતે તફાવત લખી શકો છો। તો મિત્રો આપણે જોઈએ, પહેલો જે તફાવતનો મુદ્દો છે અર્થ। પ્રાથમિક માહિતીનો અર્થ અને ગૌણ માહિતીનો અર્થ શું આપણે સમજીએ તો મિત્રો, પ્રાથમિક માહિતી એ સૌપ્રથમ એકઠી કરાયેલી મૌલિક માહિતી છે। પ્રાથમિક માહિતીનું શું આપ્યો છે અર્થ? તો પ્રાથમિક માહિતી સૌપ્રથમ એકઠી કરાયેલી મૌલિક માહિતી છે। પ્રાથમિક માહિતી કેવી માહિતી છે? સૌપ્રથમ એકઠી કરાયેલી મૌલિક માહિતી છે, જે મિત્રો જે ઘણી બધી જગ્યાએ સર્વે કરીને અથવા ઘણી બધી જગ્યાએ તપાસ કરીને એ માહિતી એકઠી કરી હોય છે, એટલા માટે એને શું કહેવામાં આવે છે? સૌપ્રથમ વખત એકઠી કરાયેલ મૌલિક માહિતી। આગળ જોઈએ, સામે શું આપેલું છે ગૌણ માહિતીમાં? તો મિત્રો, ગૌણ માહિતી એ અન્ય દ્વારા, જે કોઈ પણ સંશોધક હોય, કોઈ પણ સંસ્થા હોય અધિકૃત, એના દ્વારા એકઠી કરાયેલી માહિતીનો સીધો ઉપયોગ કરવામાં આવે છે। મતલબ એકવાર ઉપયોગ થઈ ગયા પછી એનો ઉપયોગ કોઈ પણ વ્યક્તિ અથવા અધિકૃત અથવા કોઈ પણ સંસ્થા કરી શકે છે। એટલા માટે શું કીધું છે કે કોઈ પણ અધિકૃત સંસ્થા દ્વારા અથવા કોઈ પણ સંશોધક દ્વારા જે માહિતી એકઠી કરાયેલી છે એનો સીધો ઉપયોગ કરવામાં આવે છે। સમજી ગયા મિત્રો? પ્રાથમિક માહિતી એ સૌપ્રથમ વખત એકઠી કરાયેલ મૌલિક માહિતી છે, જ્યારે ગૌણ માહિતી એ શું છે? એકઠી કરાયેલ માહિતીનો સીધો ઉપયોગ કરવામાં આવે છે। બીજા તફાવતના મુદ્દા ઉપર જઈએ તો બીજું આપેલું છે એકત્રિત। બીજો તફાવતના મુદ્દાનું નામ શું છે? એકત્રિત। તો મિત્રો, પ્રાથમિક માહિતી શેના ઉપરથી મેળવવામાં આવે છે? તો મિત્રો, પ્રાથમિક માહિતી એ તપાસના એકમો પરથી મેળવવામાં આવે છે, અને ઘણી બધી જગ્યાએ સર્વે કરીને, ઘણી બધી જગ્યાએ તપાસ કરીને એ માહિતી મિત્રો મેળવી હોય છે, એટલા માટે પ્રાથમિક માહિતી તપાસના એકમો પરથી મેળવવામાં આવે છે। તો ગૌણ માહિતી, તો મિત્રો ગૌણ માહિતી શામાંથી મેળવવામાં આવે છે? તો ગૌણ માહિતી એ પ્રાથમિક માહિતીમાંથી મેળવવામાં આવે છે। તો સિમ્પલ છે, પ્રાથમિક માહિતી તપાસના એકમો પરથી મેળવવામાં આવે છે, જ્યારે ગૌણ માહિતી એ પ્રાથમિક માહિતીમાંથી મેળવવામાં આવે છે। આગળ જઈએ તો મિત્રો, આગળનો પોઈન્ટ છે આપણો સ્વરૂપ। તો સ્વરૂપ એટલે શું? તો મિત્રો, જે પ્રાથમિક માહિતી એ મૂળભૂત સ્વરૂપમાં હોય છે, મતલબ પ્રાથમિક માહિતી મૂળભૂત સ્વરૂપમાં હોય છે, મતલબ શું? તો મિત્રો, જે પ્રમાણે તમે જે માહિતી એકત્રિત કરી હોય છે, તમે જે ફોર્મેટ બનાવ્યું હોય છે, તમે જેનો કોષ્ટક રચનાની જરૂર પડશે, પરંતુ તમે અત્યારે ખાલી ફકરામાં લખી દીધું હશે અથવા માહિતીમાં લખી દીધું હશે, તો કેવા સ્વરૂપમાં હશે? તો મિત્રો, પ્રાથમિક માહિતી એ મૂળભૂત સ્વરૂપમાં હોય છે, જેથી વર્ગીકરણ અને કોષ્ટક રચનાની જરૂર પડે છે। જે રીતે વર્ગીકરણ કરવાનું હોય છે, જે રીતે કોષ્ટકની રચના કરવાની હોય છે, એની શું પડશે? એની જરૂર પડશે। તો મિત્રો, પ્રાથમિક માહિતી એ મૂળભૂત સ્વરૂપમાં હોય છે, જેથી કરીને કોષ્ટકની અને વર્ગીકરણ કરવાની જરૂર પડે છે। જ્યારે ગૌણ માહિતીમાં, તો મિત્રો ગૌણ માહિતી એકવાર ઉપયોગ થઈ ગયેલ હોવાથી વર્ગીકરણ અને કોષ્ટક રચના યુક્ત હોઈ શકે, મતલબ એના માટે કોઈ કોષ્ટક રચનાની જરૂર પડતી નથી, એ પહેલેથી જે કોષ્ટક રચનામાં આપેલી હોય છે। શું કીધું છે જુઓ, ગૌણ માહિતી એકવાર ઉપયોગ થઈ ગયેલ હોવાથી વર્ગીકરણ અને કોષ્ટક રચના યુક્ત હોઈ શકે। ખબર પડી? તો મિત્રો, ગૌણ માહિતી છે। આગળ જઈએ, તફાવતનો પોઈન્ટ છે 4, જેનું નામ છે સમય અને ખર્ચ। તફાવતનો મુદ્દા પોઈન્ટ છે 4, જેનું નામ છે સમય અને ખર્ચ। તો મિત્રો, જ્યારે પ્રાથમિક માહિતી તમે એકત્રિત કરતા હોય તો મિત્રો, પ્રાથમિક માહિતીમાં સમય, શક્તિ અને ખર્ચનો વધારે થાય છે, ધ્યાન રાખજો ખાસ।
જ્યારે પણ તમે પહેલીવાર માહિતીનો મતલબ માહિતી તપાસના એકમો પરથી માહિતી મેળવતા હોય ત્યારે હંમેશા યાદ રાખવાનું કે સમયનો વધારે ઉપયોગ થાય, શક્તિનો પણ વધારે ઉપયોગ થાય અને ખર્ચ કેવો થાય મિત્રો? ખર્ચ વધારે થાય. તો મિત્રો યાદ રાખજો, પ્રાથમિક માહિતીમાં સમય, શક્તિ અને ખર્ચનો વધારે થાય છે, જ્યારે ગૌણ માહિતીમાં સમય, શક્તિ અને ખર્ચ ઓછો થાય છે. એનાથી વિરુદ્ધમાં છે. પ્રાથમિક માહિતીમાં સમય, શક્તિ, ખર્ચનો વધારે થાય છે, જ્યારે ગૌણ માહિતીમાં સમય, શક્તિ, ખર્ચ ઓછો થાય છે. ખબર છે? ઈજી છે. આગળ જે વિશ્વસનીયતા. તો મિત્રો પ્રાથમિક માહિતી કેવી હોય છે? તો મિત્રો પ્રાથમિક માહિતીની વિશ્વસનીયતા વધારે હોય છે. મતલબ પ્રાથમિક માહિતી વધુ વિશ્વસનીય હોય છે, વધુ હોય છે, જ્યારે ગૌણ માહિતી ઓછી વિશ્વસનીય હોય છે. તો મિત્રો આ છે તફાવતનો પોઈન્ટ, ખાસ ધ્યાન રાખજો. આશા રાખું છું કે તમને વધારે ખબર પડી હશે. તો મિત્રો એક નવો પ્રશ્ન જોવાનો છે જે આપણે જોઈએ છીએ, તો ધ્યાન રાખજો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એક નવો પ્રશ્ન શીખવાના છીએ આંકડાશાસ્ત્રમાં, જે નામ છે પ્રાથમિક માહિતી એકત્રિત કરવાની રીત. તો મિત્રો પ્રાથમિક માહિતી એકત્રિત કરવાની ત્રણ રીતો છે: પ્રત્યક્ષ તપાસની રીત, પરોક્ષ તપાસની રીત અને ત્રીજા નંબરમાં છે પ્રશ્નાવલીની રીત. તો મિત્રો આપણે વન બાય વન એ રીતને ડીપમાં સમજતા જઈએ, જેનો ઉપયોગ કેવી રીતે થાય છે, એના લાભ શું છે, એના ગેરલાભ શું છે, એ આપણે સમજીએ. તો આજે આપણે સમજવાના છીએ પ્રત્યક્ષ તપાસની રીત. પ્રત્યક્ષ, તમારા મનમાં પ્રશ્ન થશે પ્રત્યક્ષ તપાસ, તો પહેલા પ્રત્યક્ષ સમજવું પડે. હવે મિત્રો પ્રત્યક્ષ એટલે રૂબરૂ ત્યાં જઈને એને કહેવાય પ્રત્યક્ષ. સામે ફેસ ટુ ફેસ તમે વાત કરતા હોય તો મિત્રો પ્રત્યક્ષ રીતે કહી શકાય. તો મિત્રો પ્રત્યક્ષ તપાસમાં પણ કંઈક એવું જ છે, ત્યાં રૂબરૂ જઈને સ્થળની મુલાકાત લે અને જે માહિતી મેળવે, તો એ માહિતી કઈ પદ્ધતિ કહેવાય છે? તો એ માહિતી મેળવવામાં જે પદ્ધતિનો ઉપયોગ થાય છે એને પ્રત્યક્ષ તપાસની રીત કહેવામાં આવે છે. તો ધ્યાન રાખજો ખાસ. તો મિત્રો જ્યારે એનું ઇમ્પોર્ટન્ટ છે વ્યાખ્યા, એની વ્યાખ્યા યાદ રાખજો કે સંશોધક જાતે અથવા તેણે નિમેલ કોઈ આગળ તપાસના સ્થળની રૂબરૂ મુલાકાત લે અને માહિતી મેળવવામાં આવે તેને પ્રત્યક્ષ તપાસ કહે છે. ઈજી છે, યાદ રાખજો. સંશોધક જાતે અથવા તેણે નિમેલ કોઈ આગળ તે સ્થળની મતલબ તપાસના સ્થળની રૂબરૂ મુલાકાત લે અને જે માહિતી મેળવવામાં આવે તેને શું કહેવામાં આવે છે મિત્રો? તેને પ્રત્યક્ષ તપાસ કહે છે. દાખલા તરીકે ધ્યાન રાખજો, એ ઉદાહરણ આપેલું છે. દાખલા તરીકે કોઈ વ્યક્તિ અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના ખેડૂતોની પરિસ્થિતિ વિશે માહિતી એકત્રિત કરવા ઈચ્છતી હોય, કોઈ વ્યક્તિ અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના ખેડૂતોની પરિસ્થિતિ વિશેની માહિતી એકત્રિત કરવા ઈચ્છતી હોય તો તેને જાતે સાણંદ તાલુકામાં જઈને ત્યાંના ખેડૂતોને રૂબરૂ મળીને તેમની પરિસ્થિતિ વિશેની માહિતી એકઠી કરવી જોઈએ. સાણંદ તાલુકાના કોઈ ખેડૂતોની છે એની પરિસ્થિતિ વિશે માહિતી મેળવવા માંગે છે તો એ સંશોધક જાતે અથવા તેને નિમેલ કોઈ આગળ ત્યાં રૂબરૂ જઈને તે સ્થળની તપાસ કરીને એ ખેડૂતોની સાથે પૂછપરછ કરીને એ માહિતી એકઠી કરી શકે છે. તો એકત્રિત કરાયેલ માહિતી જે કહેવાય છે એ પ્રત્યક્ષ તપાસ દ્વારા મેળવેલી માહિતી કહેવાય. જે માહિતી એકત્રિત કરી છે એ પ્રત્યક્ષ તપાસ દ્વારા મેળવેલી માહિતી કહેવાય. બીજું ઉદાહરણ જોઈએ. દાખલા તરીકે કોઈ શાળામાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓની તપાસ, કોઈ એક શાળા છે એમાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓની તપાસ કરે છે તો મિત્રો એ કોનું ઉદાહરણ છે? પ્રત્યક્ષ તપાસનું ઉદાહરણ છે. પ્રશ્ન એક પ્રશ્ન પૂછાઈ શકે છે, એવો પ્રશ્ન પૂછાય કે પ્રત્યક્ષ તપાસનું ઉદાહરણ લખો. તો મિત્રો પ્રત્યક્ષ તપાસના ઉદાહરણ તમે લખી શકો છો. શાળામાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીની તપાસ અથવા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સર્વે. બધી સ્કૂલોની તપાસ કરવી હોય તો મિત્રો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શાળામાં ભણતા બધા વિદ્યાર્થીઓની તંદુરસ્તી વિશે માહિતી મેળવવી હોય તો એની તપાસ કરીને રૂબરૂ માહિતી જે મેળવે છે અથવા જે એકત્રિત કરે છે માહિતી એને શું કહેવામાં આવે છે? પ્રત્યક્ષ તપાસ કહેવામાં આવે છે. તો આ તપાસના મિત્રો કંઈક થોડા ગેરલાભ છે અને ઘણા બધા લાભ છે. તો મિત્રો પ્રત્યક્ષ તપાસની રીતથી કઈ મદદ થાય અથવા કયા ગેરલાભ છે એ આપણે હવે સમજીએ. તો મિત્રો લખેલું છે પ્રત્યક્ષ તપાસના લાભ. તો મિત્રો પ્રત્યક્ષ તપાસના લાભ આપણે સમજીએ. તો મિત્રો આ પદ્ધતિ દ્વારા ધ્યાન રાખજો, પહેલો ફાયદો
આ પદ્ધતિ દ્વારા સાચી અને વિશ્વસનીય માહિતી મળે છે. ધ્યાન રાખજો ખાસ, આમાં કોઈ સમજવાની જરૂર નથી પરંતુ યાદ રાખવાની જરૂર છે. તો મિત્રો પ્રત્યક્ષ તપાસની રીતથી કેવી માહિતી મળે છે? સાચી અને વિશ્વસનીય માહિતી મળે છે. તમે ત્યાં રૂબરૂ જઈને તપાસ કરી હોય તો તમને જે પણ પ્રશ્નો છે તે તમને કેવી માહિતી આપી હશે મિત્રો? સાચી આપેલી હશે, વિશ્વસનીય માહિતી આપેલી હશે, કોઈ પણ શરમ સંકોચ રાખ્યા વિના. તો તમને માહિતી કેવી મળી હશે? સાચી અને વિશ્વસનીય. બીજા નંબરમાં છે રૂબરૂ મુલાકાતને કારણે. બીજા નંબરનો ફાયદો, રૂબરૂ મુલાકાતને કારણે માહિતી આપનારની શંકા, પ્રશ્નો કે મૂંઝવણનો ઉકેલ લાવી શકાય. ઘણીવાર એવું થતું હોય છે મિત્રો કે તમે જ્યારે તપાસ દ્વારા કોઈ બીજી કોઈ પદ્ધતિનો ઉપયોગ કરતા હોય ત્યારે કોઈ ટપાલ દ્વારા તમે જે માહિતી મંગાવતા હોય તો ક્યારેક એ ટપાલ તમને પહોંચી પણ ન હોય અથવા એ ભાઈએ તમને જવાબ આપ્યો પણ ન હોય. પરંતુ પ્રત્યક્ષ તપાસના કારણે શું થાય છે? રૂબરૂ મુલાકાત તમે કરી હોય કે માહિતી આપનારના મનમાં કોઈ શંકા હોય અથવા એના મનમાં કોઈ પ્રશ્ન હોય અથવા એના કોઈ મનમાં કોઈ મૂંઝવણ હોય તો એ તરત જ એનો ઉકેલ લાવી શકે છે ત્યાં ને ત્યાં તપાસના સ્થળે જ. તો આ એનો એક ફાયદો છે મિત્રો. તો રૂબરૂ મુલાકાતને કારણે માહિતી આપનારની શંકા, પ્રશ્નો કે મૂંઝવણનો ઉકેલ લાવી શકે છે. આ બીજા નંબરનો ફાયદો, કોઈ પણ શરમ સંકોચ રાખ્યા વિના જે પણ એના જે માહિતી આપનાર છે એના મનમાં કોઈ પ્રશ્ન હોય અથવા કોઈ શંકા હોય એ તરત જ સામેવાળા વ્યક્તિને જે માહિતી લેનાર છે એને પૂછીને એના પ્રશ્નનું સોલ્યુશન લાવી શકે છે. તો મિત્રો એનો એક ફાયદો છે. ત્રીજા નંબરમાં છે કેટલીક પૂરક માહિતી મેળવી શકાય છે જે અર્થઘટન વખતે ઉપયોગી બને છે. તમે જે માહિતી મેળવવા માટે ગયા હોય એ તમારા નમૂનામાં એ માહિતી ન પણ હોય પરંતુ તમે કોઈ વધારાની માહિતી એને પૂછવા માંગો છો જે તમારા અર્થઘટન માટે ઉપયોગી છે, જે તમારા માહિતી માટે ઉપયોગી છે, તો તમે એવી માહિતી પણ તમે મેળવી શકો છો. તો મિત્રો કેટલીક પૂરક માહિતી મેળવી શકાય છે જે અર્થઘટન વખતે ઉપયોગી બને છે. તમે દાખલા તરીકે કોઈ ફેમિલી મેમ્બરમાં ગયા, એનું જીવન ધોરણ માટે ગયા, કોઈ પૂછી શકો કેટલા બાળકો છે, કેટલા ભાઈઓ છે, કેટલા બહેનો છે, કોણ કેટલું કમાય છે, આવી બધી માહિતીઓ, પૂરક માહિતીઓ તમે ત્યાં જઈને પૂછી શકો છો. જે તમારા અર્થઘટનમાં કોણ કેટલું ભણેલા છે, કોની કેટલી આવક છે, એ બધું તમે ત્યાં જઈને પૂછી શકો છો. તો મિત્રો ચોથા નંબરમાં છે જ્યારે તપાસનું ક્ષેત્ર મર્યાદિત હોય ત્યારે આ પદ્ધતિ સાચી નીવડે છે. મતલબ સારી એટલે ઉપયોગમાં વધારે આવે છે. તપાસનું ક્ષેત્ર કેવું હોવું જોઈએ? સાવ મર્યાદિત હોવું જોઈએ. મતલબ તપાસનું ક્ષેત્ર એવું વિશાળ ન હોવું જોઈએ. મતલબ કોઈ એક વસ્તુની ત્યાં જઈને રૂબરૂ તપાસ કરી શકો એટલું નાનું તપાસનું ક્ષેત્ર હોવું જોઈએ. મર્યાદિત એટલે કે નાનું. જો તપાસનું ક્ષેત્ર મર્યાદિત હશે એટલે કે નાનું હશે તો આ પ્રત્યક્ષ તપાસની રીત વધારે ઉપયોગી નીવડશે. તો આનો ચોથો ફાયદો છે, ધ્યાન રાખજો ખાસ. ચોથા ફાયદામાં શું છે? જ્યારે તપાસનું ક્ષેત્ર મર્યાદિત હોય ત્યારે આ પદ્ધતિ સારી નીવડે છે. પાંચમા નંબરનો ફાયદો છે કે અમુક માહિતી આપવામાં સંકોચ હોય. ફાયદો યાદ રાખજો, અમુક માહિતી આપવામાં સંકોચ હોય તો પૂરક પ્રશ્ન પૂછીને દુરુપયોગ નહીં થાય એની ખાતરી આપી શકાય. દાખલા તરીકે તમે કોઈ પ્રશ્ન પૂછો છો, કોઈ પર્સનલ એના અંગત જીવનને લગતો પ્રશ્ન પૂછો છો તો એ તમને જવાબ ન પણ આપે, એ તમને એની માહિતી સાચી ન પણ આપી શકે તો તમે શું કરી શકો છો? એના કોઈ પૂરક પ્રશ્નો પૂછીને તમે એનો જવાબ મેળવી શકો છો. પૂરક પ્રશ્નો પૂછવા કે એને અનુરૂપ, એને મતલબ બીજી ભાષામાં અથવા કોઈ ટ્વિસ્ટ કરીને અથવા સાદી ભાષામાં તમે એનો પૂરક પ્રશ્ન પૂછ્યો, એના અંગત જીવનને લગતા પ્રશ્નો એ ન પૂછવાના હોય પરંતુ એને કંઈક બીજી રીતે પૂછીને તમે એને કોઈ શરમ સંકોચ રાખ્યા વિના તમારો જે માહિતી આપો છો એનો દુરુપયોગ નહીં થાય એવી ખાતરી આપીને તમે માહિતી મેળવી શકો છો. તો આ રૂબરૂ તપાસને કારણે શક્ય બને છે. એટલા માટે આ પદ્ધતિ ઉપયોગી છે. મિત્રો અમુક માહિતી આપવામાં સંકોચ હોય તો પૂરક પ્રશ્નો પૂછીને દુરુપયોગ નહીં થવાની ખાતરી આપી શકાય. તો મિત્રો એના ફાયદા છે. પ્રશ્ન એમપી છે પ્રત્યક્ષ તપાસની રીત સમજાવો, તેના લાભ અને ગેરલાભ જણાવો. તો મિત્રો આવો કોઈ પ્રશ્ન પૂછાય તો તમે સારી રીતે લખી શકો છો. હવે આગળ જઈએ, એના ગેરલાભ શું છે, ગેરફાયદા શું છે, એનાથી શું ગેરલાભ છે આપણે જોઈએ. તો પહેલો જે ગેરલાભ છે, તપાસનું ક્ષેત્ર વિશાળ હોય ત્યારે સમય વધારે લાગે છે. એની લિમિટેશન શું છે? તમારે તપાસનું ક્ષેત્ર કેવું હોવું જોઈએ? મર્યાદિત હોય ને તો જ આ પદ્ધતિ સારી નીવડે છે. પરંતુ જ્યારે તપાસનું ક્ષેત્ર વિશાળ હોય, મતલબ બહુ મોટું તપાસનું ક્ષેત્ર હોય તો તમે આ પદ્ધતિનો ઉપયોગ કરી શકતા નથી. આજે એનો ગેરલાભ છે. તો મિત્રો જ્યારે તપાસનું ક્ષેત્ર વિશાળ હોય ત્યારે આ પદ્ધતિ ઉપયોગી નીવડતી નથી. મિત્રો હવે આગળ જોઈએ, બીજા નંબરમાં છે. બીજા નંબરમાં શું છે કે આ પદ્ધતિ વધારે ખર્ચાળ છે.
કેમ? તો આ પદ્ધતિનો ઉપયોગ કરવા માટે, આ પદ્ધતિનો ઉપયોગ થાય એટલા માટે શું થાય છે? એના માટે વધારે સમયનો ઉપયોગ જરૂરી છે, વધારે શક્તિ ખર્ચાય છે અને શું થાય છે? પદ્ધતિ બહુ ખર્ચાળ છે, નાણાંનો પણ વધારે વ્યય થાય છે, નાણાંનો પણ વધારે ખર્ચ થાય છે, આગણકોની વધુ જરૂરિયાત રહે છે. આ તપાસ કરવા માટે આગણકો એટલે કોઈ વ્યક્તિ હોય જે આગણક દ્વારા એની નિમણૂક કરી હોય એની વધારે જરૂરિયાત રહે છે. પ્રત્યક્ષ તપાસ કરવા માટે તમારે ત્યાં જાતે જઈને તપાસ કરવાની હોય એટલા માટે આગણક જરૂરી છે. એટલા માટે જો તપાસનું ક્ષેત્ર વધારે હોય અથવા જો વધારે ખર્ચાળ છે, કારણ કે જેમ તમે આગણક વધારે રહો તેમ તમે એને કંઈક વળતર આપવું પડે. એ વળતર તમારા માટે શું બની રહે છે? વધારે ખર્ચાળ બની રહે છે. તો મિત્રો શું છે? આ પદ્ધતિ વધારે ખર્ચાળ છે. ત્રીજા નંબરમાં છે, જો કોઈ તાલીમયુક્ત આગણકો ન હોય તો ઓછી વિશ્વસનીય માહિતી મળે છે. તમે જે આગણકની નિમણૂક કરી છે તપાસ કરવા માટે, એ તમે એને તાલીમ ન આપેલી હોય તો મિત્રો એના દ્વારા જે પ્રશ્નો, જે માહિતી આપવામાં આવશે, જે એના દ્વારા માહિતી લેવામાં આવશે તો મિત્રો એ માહિતી કેવી નીવડશે? ઓછી વિશ્વસનીય નીવડશે. મતલબ એની માહિતી ઉપર વિશ્વાસ કરી શકાય નહીં. ક્યારે? એ આગણક તાલીમયુક્ત ન હોય ત્યારે. તો મિત્રો ધ્યાન રાખજો, પ્રત્યક્ષ તપાસના લાભ અને ગેરલાભ ચોપડીમાં આપેલા છે, સારી રીતે તમે સમજી શકો છો. હું પણ તમને સમજાવવાનો પ્રયત્ન વધારે કર્યો છે. તો મિત્રો આજના લેક્ચરમાં બસ આટલું જ. એક પ્રશ્નમાં આપણે આગળ હજી તપાસની રીતો સમજવાની છે. તો આપણે નેક્સ્ટ લેક્ચરમાં શું જોઈશું? પરોક્ષ તપાસની રીત અને પ્રશ્નાવલીની રીત. ત્યાં સુધી ફરી મળીશું. તો મિત્રો ધન્યવાદ.